ભાવનગર માં કોરોના મહામારી ના કારણે આ વર્ષે ભગવાન જગન્નાથજી ની રથયાત્રા નહીં કાઢવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। અષાઢી બીજ ના દિવસે ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતે માત્ર ધાર્મિક વિધિ થનાર છે। જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા રથયાત્રા સંદર્ભે યોજવામાં આવેલ પત્રકાર પરિષદમાં હરુભાઈ ગોંડલિયા, મનસુખભાઈ પંજવાણી સહિતના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રથયાત્રા સંદર્ભે માહિતી આપી હતી। આ સંક્રમણ જે છે તે સંક્રમણ એવું છે કે ભીડ થાય, ડિસ્ટન્સિંગનો જળવાય, ગાઈડલાઈનનો એમાં પાલન ન થાય તો કદાચ વધારે પણ કેસીસ બને। સરકાર પણ અત્યારનું કહેવાનું એવું છે કે દર રોજ સંક્રમણની સંખ્યા વધતી જાય છે, મોતના આંકડા વધતા જાય છે। આ સંજોગોમાં તમે રથયાત્રા ન પાડો તો સારું, માત્ર ભગવાનના દર્શન થાય એ દેવું પૂરતા આપણો સવાલ હતો। પરંતુ આખા એકશ્વરોને જયારે લોકોની સુખાકારીનો સવાલ હોય ત્યારે આ ચીજ આપણે પણ ન કરીએ, કારણ કે ભગવાન તો બધાનું કલ્યાણ કરનારો, સર્વજન હિતાય સર્વજન સુખાય, લોકોનો સુખનો સ્વાસ્થ્યનો સવાલ હોય, સુખાકારીનો સવાલ હોય, ત્યારે રથયાત્રા સમિતિએ પણ નિર્ણય કર્યો છે કે આપણે રથયાત્રા પૂરતું સીમિત આપણે બંધ રાખવું, અંદરના ભાગે આપણે કરીએ, માત્ર પ્રસ્થાન સુધીનું જે બાબત છે એ આપણે પૂર્ણ કરીએ અને રથયાત્રા પ્રસ્થાન ન કરીએ। પણ એ પહેલાની પહિંદ વિધિ આજે આપ સૌએ જોયું કે અગાઉ નવયાત્રાની વિધિ કરી, નેત્રોત્સવ વિધિ આજે સંપન્ન થઈ, એ જ રીતે પહિંદ વિધિ જે છે નેક નામદાર મહારાજ સાહેબના હસ્તે અને માત્ર મર્યાદિત ટ્રસ્ટીઓ અને પાંચ સંતોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવાનું નક્કી થયું છે। એટલે 23મી તારીખે જે રથયાત્રાનો જે દિવસ છે ત્યારે સવારે મહારાજા સાહેબના હસ્તે પહિંદવિધિ થશે, સંતોની ઉપસ્થિતિ, ટ્રસ્ટીઓની ઉપસ્થિતિ અને માત્ર આગેવાનો ગણ્યા બેઠા એની ઉપસ્થિતિમાં સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે આપણે આ કાર્યક્રમ યોજવાના છીએ। સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જે કઈ સંખ્યામાં અમને મંજૂરી મળશે તેની સંખ્યામાં આપણે આ કાર્યક્રમ પહેલી વિધિનો કરી અહીને અહીંયા મુહૂર્ત સાંકળી અને પછી આપણે જેમ જેમ રથયાત્રા જગન્નાથપુરી અમદાવાદની રથયાત્રા અંગે કોર્ટના ચુકાદા બાદ ભાવનગર ખાતે પણ રથયાત્રા ન કાઢવા નિર્ણય લેવામાં આવ્યો છે। અષાઢી બીજના દિવસે મંગળવારે ભગવાનેશ્વર મહાદેવ મંદિર ખાતે મર્યાદિત લોકોની ઉપસ્થિતિમાં માત્ર ધાર્મિક વિધિ જ કરવામાં આવશે તેમ સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાએ જણાવ્યું હતું।